હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ગુજરાતી સ્વાદ સાથે સિમલા મરચાંનું બેસનવાળું શાક। તો આ શાક ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને આ શાકને તમે રોટલી, ભાખરી કે પછી રોટલા સાથે ખાઈ શકો છો। બહુ ટેસ્ટી એવું લાગશે। તો ચાલો ઝટપટ બની જાય તેવું સિમલા મરચાંનું બેસનવાળું શાક બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં શાક બનાવવા માટે આપણે ચણાના લોટને શેકીશું। તો તેના માટે એક નાની પેન લઈશું અને તેમાં અડધો કપ ચણાનો લોટ ઉમેરીશું અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર આપણા ચણાના લોટનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું। તો અહીંયા આપણે લોટને વધારે પડતો બ્રાઉન નથી કરવાનો, તેનો હલકો કલર બદલાય અને એકદમ સરસ એવી સુગંધ આવે ત્યાં સુધી જ આપણે તેને શેકીશું। આ રીતે આપણે કેપ્સિકમના શાકમાં ચણાના લોટને શેકીને ત્યાર પછી શાકમાં તેનો ઉપયોગ કરીશું, એટલે શાકમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા ચણાના લોટનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। તો આનાથી વધારે આપણે લોટને બિલકુલ પણ નહીં શેકીએ। ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને લોટને હવે ઠંડો થવા માટે આપણે સાઈડ ઉપર રાખીશું। હવે ગેસ ઉપર એક બીજી પેન રાખીશું અને તેમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો સિમલા મરચાંનું શાક બનાવવામાં આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું। હવે તેલ હલકું ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું, 1 ટીસ્પૂન લીલી વરિયાળી ઉમેરીશું, 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું અને હવે વરિયાળી અને જીરાનો હલકો એવો કલર બદલાવા દઈશું અને હવે સાથે જ તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। તો અહીંયા થોડીક જ વારમાં આપણી વરિયાળી અને જીરાનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। તો હવે તેમાં કેપ્સિકમ ઉમેરી દઈશું। તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા કેપ્સિકમના આ રીતે થોડાક મોટા પીસ કરીને લઈ લીધા છે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને કેપ્સિકમને આપણે આ જ રીતે ખુલ્લું 2 મિનિટ માટે સાતળી લઈશું। તો કેપ્સિકમનું શાક બનાવતી વખતે કેપ્સિકમના આ રીતે થોડાક મોટા ટુકડા રાખવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે। તો અહીંયા 2 મિનિટ માટે મેં કેપ્સિકમને આ જ રીતે ખુલ્લા સાતળી દીધા છે। હવે આપણે તેમાં 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ફરીથી આપણે કેપ્સિકમને મિક્સ કરીને સાતળી લઈશું। તો અહીંયા આપણે કેપ્સિકમને વધારે પડતા સોફ્ટ નથી કરવાના, ઉપરથી વ્હાઇટ સ્પોટ્સ આવે ત્યાં સુધી જ આપણે તેને આ જ રીતે ખુલ્લું સાતળીશું। અહીંયા કેપ્સિકમને મેં ફરીથી હલકા એવા વ્હાઇટ સ્પોટ્સ આવે ત્યાં સુધી સાતળી લીધા છે। હવે તેમાં મસાલા ઉમેરીશું। તો 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। લાલ મરચું પાવડર અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને હવે ફરીથી બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને 1 મિનિટ માટે આપણે મસાલાને સાતળીશું, એટલે મસાલાની બધી જ કચાશ દૂર થઈ જશે અને એકદમ સરસ એવું તેલ પણ સેપરેટ થઈ જશે। તો અહીંયા મસાલાને મેં ફરીથી 1 મિનિટ માટે સાતળી લીધા છે અને તમે જોઈ શકો છો આપણા શાકમાં એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે। તો હવે આપણે જે ચણાના લોટને શેકીને તૈયાર કર્યો છે તેને બધા જ કેપ્સિકમ ઉપર આ રીતે છૂટો નાખીશું અને હવે આપણા બધા જ કેપ્સિકમ ઉપર ચણાના લોટનું કોટિંગ એકદમ સરસ રીતે ના થઈ જાય ત્યાં સુધી તેને આ જ રીતે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર મિક્સ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા ચણાના લોટનું કોટિંગ કેપ્સિકમ ઉપર એકદમ સરસ રીતે થઈ ગયું છે। હવે આપણે તેને ફક્ત 1 મિનિટ માટે આ જ રીતે કૂક કરીશું। તો આ કેપ્સિકમના શાકને તમારે ઢાંકીને કૂક નથી કરવાનું, આ જ રીતે આપણે તેને ખુલ્લું સાતળીને મિક્સ કરીશું, એટલે આપણા કેપ્સિકમનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે। અને હવે ઉપરથી આપણે અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું। આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ થોડાક લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો। અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું। અહીંયા આમચૂર પાવડરથી નેચરલી આપણા શાકમાં થોડીક એવી ખટાશ આવશે, એટલે શાક બહુ સારું એવું લાગશે। મિક્સ કરી દઈશું અને ફરીથી 1 મિનિટ માટે તેને આ જ રીતે ખુલ્લું સાતળીને કૂક કરીશું। તો અહીંયા મેં ફરીથી 1 મિનિટ માટે કેપ્સિકમના શાકને કૂક કરી લીધું છે અને તમે જોઈ શકો છો આપણા કેપ્સિકમ વધારે પડતા સોફ્ટ નથી અને આપણા કેપ્સિકમનો કલર પણ એકદમ સરસ ગ્રીન જળવાઈ રહ્યો છે। તો હવે તેને સર્વિંગ પ્લેટમાં નીકાળીશું। તો તમે ક્યારે આ રીતે સિમલા મરચાંનું બેસનવાળું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। આ શાક રોટલી, ભાખરી કે પછી રોટલા સાથે બહુ ટેસ્ટી એવું લાગશે અને ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે।
તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.